સુરતના કામરેજ હત્યાકાંડમાં આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા અને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સુધારવા બાબતે આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સુરતના કામરેજ ખાતે ગ્રીષ્મ વેકરિયા નામની યુવતીના ઘરે જઈ ફેનિલ નામના યુવકે જાહેરમાં ગળું કાપી નિર્મમ હત્યા કરી મોત નિપજાવ્યું હતું. આ ઘટના ગુજરાતમાં રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હાલત હોવાના આક્ષેપ સાથે ભરૂચ આમ આદમી પાર્ટીએ ગુજરાતના રાજ્યપાલને સંબોધતું આવેદનપત્ર ભરૂચ કલેક્ટરને આપી રજૂઆત કરી હતી કે અવારનવાર બનતી આવી ઘટનાઓ નિંદનીય છે અને રાજ્ય સરકારે આ બાબતે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને આવા માનસિકતા ધરાવનાર વ્યક્તિઓને કડકમાં કડક સજા કરી સમાજમાં ઉદાહરણ પૂરું પાડવું જોઈએ તેવી માંગણી કરી હતી. જેમાં પ્રદેશ મહિલા સાઉથ ઝોન સંગઠન મંત્રી ઉર્મીબેન વનાણી, ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ મુન્નાભાઈ ભરૂચ, શહેર પ્રમુખ ગોપાલ રાણા, મહિલા સંગઠન સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.